Hello everyone. Today we are starting a new lecture of Computer Aided Manufacturing, Unit number 2, Constructional Features of CNC Machine. In previous lecture, we studied about the classification of CNC machine and some important the components of CNC machine. In this lecture, we are studying about the next component. So first of all, we start with the list of elements of CNC machine. આપણે આગળ જોઈ ગયા સીએનસી મશીનનું ક્લાસિફિકેશન અને ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ્સમાં જે આપણે સ્લાઇડ વે અને રીસર્ક્યુલેટિંગ બોલ સ્ક્રૂ નટ એસેમ્બલી છે એના વિશે આપણે ચર્ચા કરી ગયા છે. આ લેક્ચરમાં આપણે જોશું ફીડબેક ડિવાઇસ એટલે કે ટ્રાન્સડ્યુસર અને એન્કોડર વિશે. નેક્સ્ટ લેક્ચરમાં એટીસી અને એપીસી વિશે જાણશું. તો આપણે સ્ટાર્ટ કરીએ ફીડબેક ડિવાઇસીસ. તો સૌ પ્રથમ આપણે ક્લાસિફિકેશનમાં જોઈ ગયા હતા કે સીએનસી મશીનનું ક્લાસિફિકેશન છે આપણે કંટ્રોલ અથવા તો ફીડબેક કંટ્રોલ ડિવાઇસના આધારે કરી શકીએ છીએ. તો કંટ્રોલ લૂપ સિસ્ટમના આધારે કરી શકીએ છીએ, જેમ કે ઓપન લૂપ કંટ્રોલ સિસ્ટમ અને ક્લોઝ લૂપ કંટ્રોલ સિસ્ટમ. તો એમાં એવું હતું કે ઓપન લૂપ કંટ્રોલ સિસ્ટમની અંદર કે જે આપણે ઇનપુટ આપીએ છીએ એ પ્રમાણે આઉટપુટ કેટલું મળ્યું એ જાણી શકતા નથી. જ્યારે ક્લોઝ લૂપ કંટ્રોલ સિસ્ટમની અંદર શું હતું તો કે ઇનપુટ જેટલું આપીએ છીએ એ પ્રમાણે આઉટપુટ કેટલું મળે છે એ જાણી શકીએ છીએ. કેના દ્વારા તો કે ફીડબેક ડિવાઇસ અથવા ફીડબેક એલિમેન્ટ દ્વારા. આ આપણે ફર્સ્ટ લેક્ચરમાં જોઈ ગયા હતા ક્લાસિફિકેશન. તો એના ઉપર આ ટોપિક છે ફીડબેક ડિવાઇસીસ. બરાબર. તો ફીડબેક ડિવાઇસનું શું કાર્ય છે તો કે જે છે ઇનપુટ આપેલું છે એ પ્રમાણે આઉટપુટ કેટલું મળ્યું છે એને આઉટપુટને મેઝર કરશે ને એ સિગ્નલ લઈ અને આગળ કમ્પેરેટરને મોકલશે. એ કાર્ય છે ફીડબેક ડિવાઇસનું. તો આપણે એની ડેફિનેશન અને એના ટાઈપ્સ જોઈએ. તો મોસ્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ કંટ્રોલ એપ્લિકેશન યુઝ ઇલેક્ટ્રોનિક હાર્ડવેર કમ્પોનન્ટ્સ ફોર converting one physical quantity like speed, displacement, etc. into an electric signal used as a feedback. એટલે કે ઘણા ઇન્ડસ્ટ્રીયલ કંટ્રોલ એપ્લિકેશનની અંદર ઘણી બધી ઇલેક્ટ્રિક ડિવાઇસ હાર્ડવેર યુઝ થાય છે કે જે ફિઝિકલ ક્વોન્ટિટી જેમ કે સ્પીડ છે, વેલોસિટી છે, ડિસ્પ્લેસમેન્ટ છે વગેરેને એના સિગ્નલ ઇલેક્ટ્રિક સિગ્નલમાં રૂપાંતર કરી અને એ ફીડબેક આપે છે. ધ ડિવાઇસ કેરીઝ આઉટ અ કન્વર્ઝન ઇઝ નોન એઝ ટ્રાન્સડ્યુસર. જે આ કન્વર્ઝન કરે છે એ ડિવાઇસને સ્પેસિફિક ટ્રાન્સડ્યુસર એવું કહેવામાં આવે છે. તો જોઈએ તેના પ્રકાર. ધેર આર મેઇન 2 ટાઈપ્સ ઓફ ફીડબેક ડિવાઇસ. મુખ્ય 2 પ્રકારની ફીડબેક ડિવાઇસીસ છે, જેમાં સૌ પ્રથમ છે વેલોસિટી ફીડબેક અને સેકન્ડ છે પોઝિશનલ ફીડબેક. વેલોસિટી કેટલી સ્પીડે વેલોસિટી એંગ્યુલર વેલોસિટી હશે, લિનિયર વેલોસિટી હશે. તો વેલોસિટીને મેઝર કરવા માટે કે ક્યાં જરૂર પડશે તો કે વેલોસિટી મીન્સ કે આરપીએમ એઝ અ રોટરી હશે તો આરપીએમ છે અથવા ફીડ રેટ છે તો એ વગેરે જાણો. અને પોઝિશનલ ફીડબેક પોઝિશનલમાં બંને આવશે, લિનિયર અને રોટરી ટ્રાન્સડ્યુસર. લિનિયર ટ્રાન્સડ્યુસર અને રોટરી ટ્રાન્સડ્યુસર. રોટરી ટ્રાન્સડ્યુસરનું બીજું નામ છે એન્કોડર્સ. તો એની અંદર શું હશે તો કે લિનિયરની અંદર એટલે કે આપણી જે મૂવમેન્ટ હશે મીન્સ કે ટૂલની કોઈ મૂવમેન્ટ છે, ડેસ્કટોપ કટની અથવા ટેબલની મૂવમેન્ટ છે લિનિયર, તો એને કેટલા છે અથવા તો કેટલું મૂવમેન્ટ કરે છે એના ફીડબેક માટે યુઝ થશે. અને રોટરી ટ્રાન્સડ્યુસર છે જે રોટરી મોશન આપેલી મીન્સ કે લીડ સ્ક્રૂને આપણે આપેલા છે, અમુક આરપીએમ ફરવાનું છે, અથવા તો ચકને આપેલા, સ્પિન્ડલને આપણે આરપીએમ આપેલા છે, તો એ કેટલા આરપીએમ ફરે છે અથવા કેટલા રિવોલ્યુશન ફરે છે તે આપણે જોશું રોટરી ટ્રાન્સડ્યુસરની અંદર. તો સૌપ્રથમ આપણે જોઈએ પોઝિશનલ ફીડબેક ડિવાઇસીસ. એમાં પેલું છે linear transducer, a device mounted on the machine table to measure the actual displacement of the slide in such a way that backlash of screw, motors, etc. would not cause any error in a feedback data. એટલે કે linear transducer. linear transducer ને ક્યાં લગાવવામાં આવે છે તો કે એ માઉન્ટ ઓન અ મશીન ટેબલ ઉપર લગાવવામાં આવે છે. જેથી શું થશે તો કે મશીન ટેબલને આપણે જે ઇનપુટ આપેલું છે કે જેટલા મૂવ થવાનું છે એ મૂવ થાય છે. તો એ મૂવ ન થવાના પાછળના રીઝન ક્યાં છે તો કે એક તો એના સ્ક્રૂ છે, લીડ સ્ક્રૂ કે એમાં બેકલેસ હશે. અધરવાઇઝ મોટર આપેલી છે તો મોટરની અંદર જે વોલ્ટેજ અથવા તો જે લોસીસ છે એને લીધે પ્રોપર ન ફરે. તો આવું ન થાય અથવા તો ઇનપુટ અને આઉટપુટ સરખું રહે તેના માટે આ જે ગેપ છે એટલે કે આઉટપુટને જાણી અને ડેટા છે એ રિટર્ન મોકલે છે. તો આને કહેવામાં આવે છે લિનિયર ટ્રાન્સડ્યુસર. તમે ફિગરની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ છે રોટરી ટ્રાન્સડ્યુસર અથવા એને એન્કોડર્સ કહેવામાં આવે છે.
અ ડિવાઇસ ટુ મેઝર ધ એંગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ, એટલે કે રોટરી એન્કોડર અથવા તો રોટરી ટ્રાન્સડ્યુસર એ એવી ડિવાઇસ છે કે જે એંગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ માપે છે. મીન્સ કે કોઈ સ્ક્રૂને આપણે અમુક ડિગ્રીએ ફેરવવો છે, 15 ડિગ્રી 20 ડિગ્રી, તો એ પ્રમાણે એ મૂવમેન્ટ થાય છે એટલું ફ્રેક્શનમાં અથવા નાનામાં નાનું જે મૂવમેન્ટ હશે એંગ્યુલર, એ મેઝર કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. It cannot measure the linear displacement directly so that the error may occur due to the backlash of screw and motor etc. તે ડાયરેક્ટલી લિનિયર મેઝરમેન્ટ રીડ કરી શકતું નથી. લિનિયર મેઝરને ઇનડાયરેક્ટલી આપણે રીડ કરી શકીએ છીએ, પણ ડાયરેક્ટલી એ રીડ કરતું નથી. ડાયરેક્ટલી શું રીડ કરશે તો કે એંગ્યુલર, મીન્સ કે આપણે લીડ સ્ક્રૂને આપણે ફેરવવો છે, લીડ સ્ક્રૂ સાથે નટ કનેક્ટેડ છે અને સ્લાઇડ ફરશે, તો શું થશે તો કે આપણને જે સ્લાઇડની મૂવમેન્ટ છે એ લિનિયર મૂવમેન્ટ છે, પણ આપણે એન્કોડર દ્વારા એ લિનિયર મૂવમેન્ટ આપણે ડાયરેક્ટલી મેઝર નહીં કરીએ. આપણે શું કરશું તો કે આપણે લીડ સ્ક્રૂને કેટલા ડિગ્રી ફેરવવો છે અથવા કેટલા રોટેશન ફેરવવો છે, તો એનું મેઝરમેન્ટ છે એ આપણે રોટરી એન્કોડર દ્વારા કરી શકીએ છીએ. તો એનો આ એક બેનિફિટ છે કે જેની અંદર શું હોય છે તો કે એક એન્કોડર ડિસ્ક લાગેલી હોય છે, એની અંદર ખાંચા હોય છે, ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, બરાબર. શાફ્ટ ટુ બી મેઝર, એક શાફ્ટ આપેલી હશે અને એક લાઇટ સોર્સ છે, અને ફોટો ઇલેક્ટ્રિક સેલમાં તમે જોઈ શકો છો કે એના સિગ્નલ જનરેટ થાય છે. સિગ્નલ જે રીતે એનો ગ્રાફ જનરેટ થાય છે એના આધારે એ મેઝર કરે છે કે કેટલા ડિગ્રી અથવા કેટલું એંગ્યુલર મોશન છે એ મળેલી છે. અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે, ધ એન્કોડર ડિસ્ક માઉન્ટ ઓન ધ લીડ સ્ક્રૂ. તમે ફિગરની અંદર જોઈ શકો છો, ઉપર મશીન ટૂલ છે, મશીન ટૂલની અંદર સેન્ટર લાઇનમાં ડોટેડ લાઇનથી લીડ સ્ક્રૂ દેખાડેલો છે. લીડ સ્ક્રૂના એક છેડા ઉપર એન્કોડર આપેલું છે. આ સાઈડ જુઓ તો મશીન કંટ્રોલ યુનિટ છે, એમાંથી ડેટા જશે, સર્વો મોટર મળશે, સર્વો મોટરનું કનેક્શન લીડ સ્ક્રૂ સાથે છે, અને નીચે છે એ પોઝિશનલ ફીડબેક આપેલો છે. તો શું થશે તો કે મશીન કંટ્રોલ યુનિટમાંથી કોઈ ડેટા આપેલો છે, મીન્સ કે લીડ સ્ક્રૂને ફેરવવાનું છે અમુક ડિગ્રી અથવા અમુક રોટેશન, તો એ ડેટા જશે સર્વો મોટરમાં. સર્વો મોટરમાં એ પ્રમાણે વોલ્ટેજ છે અથવા પાવર છે સપ્લાય થશે અને લીડ સ્ક્રૂ ફરશે. આપણે આપી દીધું ભાઈ આટલા રોટેશન ફરવાનું છે, મીન્સ કે 5 રોટેશન લીડ સ્ક્રૂને ફેરવવો છે, તો ઇનપુટ ડેટા એટલા જ છે. તો પણ લીડ સ્ક્રૂ હવે કેટલો ફરે છે ડિપેન્ડ કરે છે તો કે લીડ સ્ક્રૂમાં કોઈ બેકલેસ છે અથવા મોટર છે એની અંદર કોઈ પણ પ્રકારનો લેસ થાય છે, તો એ મે બી 5 રોટેશન પૂરા ન ફરી શકે અથવા એના કરતાં ઓછું ફરે અથવા વધારે ફરે. તો એનું મેઝર કોણ કરશે તો કે પાછળ જે ફીડબેક ડિવાઇસ છે એન્કોડર આપેલું છે એ કરશે મેઝર, અને મેઝર કરી અને ફીડબેક મોકલશે પાછો કંટ્રોલ યુનિટને કે ભાઈ 5 રિવોલ્યુશનનું કીધું હતું પણ એ 4.8 રિવોલ્યુશન જ કમ્પ્લીટ કર્યા છે. તેથી શું કરશે તો કે મશીન કંટ્રોલ યુનિટ પાછા જેટલા ઘટે છે એટલા એડ કરી અને પાવર મોકલશે, જે પાછો સર્વો મોટરને જશે, અને જે બાકીનું વધારો અથવા ઘટાડો છે એ પ્રમાણે ઇનપુટ અને આઉટપુટને સરખું કરશે. તો આ થઈ ગયું ફંક્શન ઓફ એન્કોડર. નેક્સ્ટ છે વેલોસિટી ફીડબેક ડિવાઇસ. વેલોસિટી તમને કીધું લિનિયર વેલોસિટી અને એંગ્યુલર વેલોસિટી જે ડેપ્થ ઓફ કટ ફીડ રેટ છે એના માટે યુઝફુલ છે. તો એના વિશે જોઈએ. ધ એકચ્યુઅલ સ્પીડ ઓફ મોટર કેન બી મેઝર ઇન ટર્મ્સ ઓફ વોલ્ટેજ જનરેટેડ ફ્રોમ અ ટેકોમીટર માઉન્ટેડ ઓન ધ એન્ડ ઓફ ધ મોટર શાફ્ટ. એટલે કે મોટરના છેડા ઉપર મોટરને કેટલા વોલ્ટેજ આપીએ છીએ અને કેટલા ટેકોમીટરની અંદર કેટલા આરપીએમ બતાવે છે અથવા જનરેટ થાય છે એની મદદથી આપણે માપી શકીએ છીએ. તો વોલ્ટેજ જનરેટ બાય ધ ડીસી ટેકોમોટર ઇઝ કમ્પેર વિથ ધ કમાન્ડ વોલ્ટેજ કરસ્પોન્ડિંગ ટુ ધ ડિઝાયર સ્પીડ. હવે જેટલો વોલ્ટેજ જનરેટ થાય છે ડીસી ટેકોમોટરમાં એ અને આપણે જે આપેલા છે બેની કમ્પેર કરવામાં આવે છે, જેને લીધે આપણને યોગ્ય સ્પીડ મળે છે કે નહીં એ જાણવામાં આવે છે. ધ ડિફરન્સ ઓફ વોલ્ટેજ ઇઝ યુઝ ટુ એકચ્યુઅલ ધ મોટર ટુ ઇલિમિનેટ ધ એરર. એટલે કે બેની કમ્પેરિઝન કરીને જે વોલ્ટેજનો તફાવત છે એના આધારે આપણે જે એરર આવે છે એને છે એ ઘટાડી શકીએ છીએ. તો શું થયું તો કે મોટર છે, મોટરનું ડાયરેક્ટલી આપણે ટેકોમીટર દ્વારા જે મોટરને વોલ્ટેજ આપે છે એ પ્રમાણે ટેકોમીટર રાખેલું છે જે મેઝરિંગ કરે છે. તો કે મોટરને આપેલા વોલ્ટેજ અને ટેકોમીટર જે જનરેટ કરે છે એ વોલ્ટેજ એ બેને કમ્પેરિઝન કરવામાં આવે છે. કમ્પેરિઝનથી જોશું કે ભાઈ મોટરને વોલ્ટેજ આપેલા છે એ પ્રમાણે ટેકોમીટર તો ઓછા જ દેખાડે છે જનરેટ, તો એ બેનો જે ડિફરન્સ છે એ ડિફરન્સને આપણે નિગ્લેક્ટ કરી અને ઇનપુટ અને આઉટપુટ સરખું કરીએ છીએ. તો આ થઈ ગયું ફીડબેક ડિવાઇસ. ત્રીજો મેઇન એલિમેન્ટ ઓફ સીએનસી મશીનની અંદર આપણે જોઈ ગયા, પહેલું સ્લાઇડ વેઝ જોઈ ગયા,
રિસર્ક્યુલેટિંગ બોલ સ્ક્રૂ એન્ડ નટ એસેમ્બલી જોઈ ગયા, અને આ ફીડબેક ડિવાઇસીસ હતી. તો આની અંદર આપણે ફીડબેક ડિવાઇસનો શું ઉપયોગ છે, એના પ્રકાર અને જે ઇમ્પોર્ટન્ટ આપણા સિલેબસના લેવલે છે એના વિશે આપણે જાણ્યું. તો અહીંયા ફીડબેક ડિવાઇસ પોર્શન પૂરો થાય છે. નેક્સ્ટ પોર્શન છે અથવા નેક્સ્ટ લેક્ચર છે એની અંદર આપણે ઓટોમેટિક ટૂલ ચેન્જર, ઓટોમેટિક પેલેટ ચેન્જર વિશે જાણીશું. તો સેકન્ડ ચેપ્ટરની અંદર આ જે સિલેબસ છે એટલે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એટીસી અને એપીસી દ્વારા કમ્પ્લીટ કરીશું. ઓકે, થેન્ક યુ.